કેમ છો મિત્રો? મજામાં? વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે ધોરણ 10 માટે એક મોસ્ટ આઈએમપી એવો નિબંધ જોવાના છીએ અને આજના નિબંધના નામ હું તમને કહું તો વર્તમાન પત્રોનું કર્તવ્ય, અથવા તો આ નિબંધને કંઈક આ રીતે પણ પૂછી શકે કે આધુનિક યુગમાં વર્તમાન પત્રોનું મહત્વ, અથવા તો કંઈક આવી રીતના પણ પૂછી શકે કે ભાઈ વર્તમાન પત્રો લોકશાહીના ચોકીદારો। બરાબર, આ ત્રણેય વસ્તુમાંથી કોઈ પણ એક વસ્તુ પૂછે તો આ જ નિબંધ આપણે લખવાનો। ઓકે, તેના વિશે અભ્યાસ કરવાના છીએ। ચાલુ કરતા પહેલા જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે લાલ કલરનું બટન હશે તેને દબાવીને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દો। બાજુમાં રહેલું બેલ આઇકન દબાવીને નોટિફિકેશનમાં ઓલ સિલેક્ટ કરી દેજો। વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરજો। કોમેન્ટ, એક સરસ મજાની કોમેન્ટ મારે તમારી જોઈએ। ઓકે, ચાલુ કરીએ, વધારે ટાઈમ નથી બગાડવો। મિત્રો, આપણે આ નિબંધ લેખન મૂકીએ છીએ તો આપનું લક્ષ્ય એવું નથી કે તમે આ નિબંધને ગોખો પાકો કરો અને આવો જ તમે નિબંધ પેપરમાં લખો, પરંતુ આપણું લક્ષ્ય એ છે કે તમને નિબંધ લખતા શીખવાડવો છે। કોઈ પણ ટોપિક વિશે તમને નિબંધ પૂછે તો તમે નિબંધ લખતા શીખો। વર્તમાન પત્રનો કોઈ પણ તમને નિબંધ પૂછે તો તમે આપણે આ નિબંધમાં જે કાંઈ પણ જોયું છે તે તમારા મગજમાં ફિટ થઈ જશે, બેસી જશે અને એને તમારે તમારા શબ્દોમાં ત્યાં રજૂ કરવાનું છે। તો સૌપ્રથમ નિબંધ લખતા પહેલા આપણે નિબંધના મુદ્દાઓ મગજમાં વિચારવા પડે અને આના મુદ્દા કંઈક કાર્ય, પહેલો પ્રાસ્તાવિક ને છેલ્લો ઉપસહાર, આ બધા જ નિબંધમાં હોય જ। ઓકે, બીજો ને ત્રીજો મુદ્દો આપણે એટલે કે આ પેરેગ્રાફ જ છે, તમે એમ સમજો। બરાબર, વર્તમાન પત્રોનું કાર્ય વિશે આપણે લખશું। ચોથું, કેટલીક વાર વર્તમાન પત્રો દ્વારા થતી સમાજની કુસેવા વિશે લખશું, છે તે ઉપસહાર લખીને આ નિબંધ લેખન પૂર્ણ કરીશું। ચાલો જોઈએ તો કે આજના વિશ્વમાં વર્તમાન પત્રોની મહત્તા અને આવશ્યકતા અનન્ય છે, એટલે કે ખૂબ જ છે અને ભારત જેવા વિશાળ દેશોના ખૂણે ખૂણેથી જુદી જુદી ભાષાઓમાં અનેક વર્તમાન પત્રો પ્રગટ થાય છે। દૈનિક, સાપ્તાહિક, પાક્ષિક, માસિક, દ્વિમાસિક અને અનિયતકાલીન સામાયિકો લગભગ ભાષાઓમાં પ્રસિદ્ધ થયા છે। લગભગ ભાષાઓની અંદર, ઘણી બધી ભાષાઓની અંદર તે પ્રસિદ્ધ થાય છે। ઓકે, એ ઉપરાંત સામાજિક, વ્યાપારિક, રાજનૈતિક, ધાર્મિક, વૈજ્ઞાનિક, સાંસ્કૃતિક વગેરે તમામ વિષયોને લગતા સામાયિકો પણ આજે આપણને બજારોની અંદર જોવા મળે છે। બરાબર, સહેલાઈથી ઉપલબ્ધ થઈ શકે છે। વિશ્વમાં પળે પળે અવનવી ઘટનાઓ બનતી રહે છે। રાજનૈતિક તાસીર બદલાયા કરે છે। સામાજિક અને ધાર્મિક ક્ષેત્રે અગત્યની ઘટનાઓ મિત્રો બન્યા કરે છે। વિજ્ઞાન, વેપાર, ઉદ્યોગ અને શિક્ષણનો અવિરત વિકાસ થતો રહે છે। ઓકે, આ દરેક ક્ષેત્રના સમાચારોને જગતના લોકો સમક્ષ સમયસર રજૂ કરવાની ઉમદા મહાજન એટલે કે જવાબદારી વર્તમાન પત્રોને શિરે છે, એટલે કે તેમની માથે છે। કોને? તો કે વર્તમાન પત્રોના શિરે છે। ઓકે, આગળ હવે આપણે જોઈએ દિવસ રાત વ્યસ્ત રહેનારા આજના માનવીઓ માટે વર્તમાન પત્રો માહિતીના ભંડાર બની રહે છે કે ભાઈ વર્તમાન પત્રો છે એ માહિતીના ભંડાર બની રહે અને મોટા ભાગની માહિતીઓ આપણે વર્તમાન પત્રોમાંથી પ્રાપ્ત કરતા હોય। દેશ દુનિયામાં શું ચાલે છે, શું નથી ચાલતું, આ તમામ વસ્તુઓ આપણે વર્તમાન પત્રોમાંથી મેળવતા હોય છીએ। ખરેખર વર્તમાન પત્રો જ્ઞાન પ્રસાર અને લોક શિક્ષણનું સુલભ અને સર્વોત્તમ સાધન છે। ઓકે, આગળ જોઈએ વર્તમાન પત્રો લોકોને દેશપ્રેમ, ત્યાગ અને બલિદાનની પ્રેરણા આપી શકે છે। એટલે શેની? દેશપ્રેમ, ત્યાગ અને બલિદાનની પ્રેરણા। તે લોકમત કેળવી શકે છે, લોકોનો મત કેળવી શકે છે અને તેને વ્યક્ત પણ કરી શકે છે। તે સરકારની ખોટી નીતિ રીતિની ટીકા કરી અને અંકુશમાં પણ રાખી શકે છે। સરકાર દ્વારા કાંઈક ખોટું કામ થાય તો તેની ટીકા પણ વર્તમાન પત્રો દ્વારા કરી શકે છે અને સરકારને પણ તે અંકુશમાં આવી રીતના રાખી શકે છે। ઓકે, ભૂકંપ, દુકાળ, નદી, પૂર વગેરે કુદરતી આપત્તિઓ અને યુદ્ધ જેવી માનવ સર્જિત આફતો વખતે વર્તમાન પત્રો તેના વાચકો સમક્ષ ટહેલ નાખીને રાહત ભંડોળ ઊભું કરી શકે છે। શું નાખીને? તો કે ટહેલ નાખીને તે રાહત ભંડોળ ઊભું કરી શકે છે। સમાચાર પત્રો પ્રાંતવાદ અને જ્ઞાતિવાદ જેવા સામાજિક અનિષ્ટો સામે ઝુંબેશ ચલાવી અને સામાજિક જાગૃતિ અને રાષ્ટ્રીય એકતા સાધવામાં ઘણો મોટો ફાળો પણ આપે છે।
કડો મોટો ફાળો આપી શકે છે અને વર્તમાનપત્રો સાહિત્યનું રસપાન કરાવી શકે છે. કેનું? તો કે સાહિત્યનું રસપાન કરાવી શકે છે. મનોરંજનની વૈવિધ્યભરી સામગ્રી પણ આપણી સમક્ષ રજૂ કરી શકે છે વર્તમાનપત્રો. સારા વર્તમાનપત્રો જ્ઞાનની પરબ જેવા હોય છે કે નહીં? તો કે જ્ઞાનની પરબ જેવા, પરંતુ એક વસ્તુ આમાં લખેલી છે, સારા વર્તમાનપત્રો. ઓકે, વર્તમાનપત્રોમાં પ્રગટ થતી જાહેર ખબરોને પરિણામે વેપાર ઉદ્યોગોનો વિકાસ થાય છે. શેનો વેપાર ઉદ્યોગોનો વિકાસ થાય છે. આમ વર્તમાનપત્રો સમાજની વિવિધ રીતે અમૂલ્ય સેવા બજાવે છે. ઓકે, આગળ જોઈએ તો સમાજ પ્રત્યેની પોતાની જવાબદારીને નહીં સમજી શકનારો કેટલાક વર્તમાનપત્રો, જોજો, સમાજ પ્રત્યેની જે કાંઈ પણ જવાબદારી છે તે નહીં સમજી શકતા હોવા વાળા પણ ઘણા સમાચાર પત્રો જાણે અજાણે સમાજની કુટેવો કુસેવા કરી બેસે છે. અમુક જાણે અને અમુક અજાણે સમાજની કુસેવા કરી બેસે છે. અને કેટલીક વાર વર્તમાનપત્રો ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિવાદની સંકુચિત ભાવનાનો ભડકાવવાનું કામ કરે છે. આગળ જોઈએ, પ્રાંતવાદ કે કોમવાદનું ઝેર તે ફેલાવે છે. તો કેટલીક વાર કોઈ રાજકીય વ્યક્તિ કે પક્ષની વધુ પડતી પ્રશંસા કરી અને તેની ક્ષતિઓ તરફ આંખ આડા કાન કરીને પ્રજાને અવળે માર્ગે, ઊંધે માર્ગે દોરે છે. અને કેટલીક વાર વર્તમાનપત્રો રાષ્ટ્રીય એકતા અને શાંતિને છિન્ન ભિન્ન તે કરી નાખે છે. અને કેટલાક વર્તમાનપત્રો ખોટી કે હલકી જાહેર ખબરો, અશ્લીલ ચિત્રો અને વિકૃત સમાચારોથી જનતાને અવળે રસ્તે દોરે છે. ઓકે, વર્તમાનપત્ર કોઈ પણ રાષ્ટ્રની શક્તિ છે. કોઈ પણ રાષ્ટ્ર હોય, વર્તમાનપત્ર એ તેમની શક્તિ છે. આગળ જોઈ લઈ, આજના યુગમાં તેનું અપાર મહત્વ છે. તેનો દુરુપયોગ સમાજ અને દેશને માટે ઘાતક પણ સાબિત થઈ શકે છે. જ્યારે તેનો સદઉપયોગની વાત આવે તો તેનો સદઉપયોગ દેશમાં બંધુત્વ, એકતા અને રાષ્ટ્રીય જાગૃતિ તે લાવી શકે છે. બંધુત્વ એટલે કે ભાઈચારો. ઓકે, માટે વર્તમાનપત્રોના સંપાદકો અને તંત્રીઓને સમગ્ર માનવ સમાજનું અને દેશનું હિત દ્રષ્ટિ સામે રાખી અને જવાબદારીપૂર્વક કામગીરી તેઓએ કરવી જોઈએ. આ શું થયું? તો કે એક સરસ મજાનો નિબંધ થયો. આના પછી આપણે વર્તમાનપત્રોનું કર્તવ્ય શું છે, તેને કેનું કર્તવ્ય કરવું જોઈએ, તેના વિશે આપણે નિબંધ જોશું. ઓકે મિત્રો, આ હતો નિબંધ આપણો. બરાબર, આવી ટાઈપનો કાંઈક તમારે નિબંધ પૂછાય તો આમાંથી તમે અમુક પોઈન્ટ ઉપાડી અને લખી શકો છો. અત્યારે તમે આ નિબંધ જોયો એટલે અમુક પોઈન્ટ તમારા મગજની અંદર બેસી ગયા હશે. જ્યારે એક્ઝામમાં આ રિલેટેડ કે કંઈક ફેરવીને બીજી વસ્તુ કંઈક પૂછે, પરંતુ આ રિલેટેડ વસ્તુ હોય તો તમે આમાંથી તે વસ્તુ લઈ શકો છો. બરાબર, ઓકે, આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ. મજા આવી છે તો વિડીયોને લાઈક જરૂરથી કરવાનો છે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે. તથા આ વિડીયોને તમારા મિત્રો, પરિવાર, દોસ્તો સાથે જરૂરથી શેર કરવાનો છે. અને હા, એક અગત્યની વાત કે તમારે કોમેન્ટ જરૂરથી કરવાની, કારણ કે કોમેન્ટ એવી વસ્તુ છે અમારા માટે કે તમારી કોમેન્ટથી અમને આત્મશક્તિ આવે, અમને કામ કરવાની પ્રેરણા મળે, વધારે વિડીયો બનાવવાની પ્રેરણા મળે. એટલે તમારે કોમેન્ટ જરૂરથી કરવાનું છે. ઓકે મિત્રો, ધન્યવાદ. Thank you.